વિદ્યાર્થી મિત્રો, હું છું નિશ્ચિત સર, હોમ ક્લાસીસ થી. આજે આપણે ધોરણ 12 અંગ્રેજી વિષયની અંદર બીજો યુનિટ અને એનું પહેલું રીડ ની ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે તેની ગ્લોસરી વિશે ચર્ચા કરીએ. યુનિટ 2 માં પહેલા રીડનું છે નામ અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝની, અવિસ્મરણીય વોલ્ટ ડિઝની. વોલ્ટ ડિઝની ના જીવનની એક વાત લઈને અહીંયા એના નાના ભાઈએ લખેલો આ લેખ પાઠ છે. ગ્લોસરીની અંદર છે કે લિંગર્સ એટલે સ્ટેસ, રિમેન્સ કે હેંગ્સ ઓન ટકી રહેવું, ઇન્ડસ્ટ્રીયસ એટલે મહેનતુ, હાર્ડવર્કિંગ, ગ્લુમલી એટલે નિરાશાપૂર્વક અથવા તો હતાશાપૂર્વક, ગ્લુમીલી દુઃખ એવો અર્થ થાય, હેલ્ડ-બેન્ટ એટલે ડિટરમાઇન્ડેડ ટુ અચીવ સમથિંગ એટ ઓલ કોસ્ટ, કોઈ પણ ભોગે કંઈક ની કંઈક વસ્તુ પ્રાપ્ત કરવાનો નિર્ણય. ત્યારબાદ છે ફિલિપ. ફિલિપ એટલે રોમાંચ અથવા સ્ટિમ્યુલેશન થાય, એક્સાઇટમેન્ટ. બેંકરપ્સી એટલે દેવાળું ફૂકવું થાય, ઇકોનોમિક ફેલિયર કે ઇન્સોલ્વન્સી. ઓર્ચિડ એટલે એક પ્રકારના છોડવા, પ્લાન્ટેશન છોડવા કહી શકાય. વિલો, વિલો પણ એક પ્રકારનું નાનો છોડ છે જે ઉચ્ચ તાપમાન કે નીચા તાપમાનની અંદર જોવા મળે. સ્નગલ એટલે લપાઈ જવું, લપાઈને બેસી જવું, ગેટ ક્લોઝ ટુ કોઈ વ્યક્તિની નજીક થવું અથવા કડલપ. નિકલ એટલે 5 સેન્ટનો એક સિક્કો. ફ્લોપ્ડ એટલે સંપૂર્ણ રીતના નિષ્ફળ જવું. ક્રેન્કડ એટલે હાથ વાળીને જે કેમેરો પકડવામાં આવે છે એના અર્થમાં છે. સ્પ્લેશ્ડ એટલે ભવિષ્યની કોઈ સારા સમાચાર આપવા માટેનો વાત છે. એન્થ્યુઝડ એટલે ઉત્સાહપૂર્વક વાત કરવી. વર્ચ્યુસો એટલે એક્સેપ્શનલ અથવા જીનિયસ, શ્રેષ્ઠ, પ્રતિભાશાળી એવો અર્થ થાય. રિવિટેડ એટલે આશ્ચર્યચકિત કરવું, સંમોહિત કરવું. ફેસિનેટેડ કે મેસ્મરાઇઝ્ડ અર્થ થાય. ટ્વિટેચ્ડ એટલે ધીમેકથી ઝટકો લાગવો થાય. વિલ્ડ એટલે વ્હીલચેર ઉપર આગળ વધવું, ફરવું. ડિસેન્ટ એટલે વિરોધ કરવો, ઓપોઝિશન. ગ્રીન્ડ એટલે નાખુશીની અવસ્થામાં મોટે મોટેથી હસવું. સ્ટબર્ન એટલે જિદ્દી થાય, હેડસ્ટ્રોંગ, ઓબ્સ્ટિનેટ. પોર્ટપોરી એટલે કલેક્શન, સંગ્રહ, એસોર્ટમેન્ટ થાય. કન્જર્ડ એટલે ક્રિએટેડ, સર્જન કરવું થાય. પ્રિપોસ્ટરસ હસીપાત્ર, મૂર્ખામી ભરેલું, સિલી કે એબ્સર્ડ એવો અર્થ થાય. ફેસ એબાઉટ એટલે સડન એન્ડ કમ્પ્લીટ ચેન્જ, અચાનક આવેલો બદલાવ. અને એક્સ્ટ્રાવેજન્સ એટલે વેસ્ટફુલનેસ અથવા તો લક્ઝરી, જે નકામી ભૌતિક વસ્તુઓ ભેગી કરવાનો અર્થ છે. તો આની ગ્લોસરી આપણે ચર્ચા કરી. હવે પાઠને આપણે સમજીએ. અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝની, રોય ડિઝની એના લેખક છે અને એના મોટા ભાઈ વોલ્ટ ડિઝની એના ઉપર પોતે વાત લખેલી છે કે માય બ્રધર વોલ્ટ ઇઝ નો મોર. નો મોર એટલે અહીંયા મિત્રો મૃત્યુ પામવાના અર્થમાં છે. મારો ભાઈ વોલ્ટ અત્યારે જીવંત નથી. Yet his influence lingers like a living present over the studio. છતાંય અમારા સ્ટુડિયો ઉપર તેનું જીવંત હાજરી હોય તેમ એની અસર હજી પણ ટકી રહી છે. ઇન્ફ્લુઅન્સ એટલે અસર, લિંગર્સ એટલે ટકી રહેવું, લિવિંગ પ્રેઝન્સ એટલે હાજરી અમારા સ્ટુડિયો ઉપર. Where he turned out the cartoons, nature films and feature movies. આ એવો સ્ટુડિયો હતો કે જે જગ્યાએ તે કાર્ટૂન બનાવતા, પ્રાકૃતિક પિક્ચર બનાવતા અને ચલચિત્રો બનાવતા. આ ચલચિત્રોને કારણે that made him known and loved around the world. અને આ કાર્ટૂન પિક્ચરને કારણે તે આખી દુનિયાની અંદર ચાહના મેળવી હતી અને પ્રખ્યાત બન્યા હતા. Even now આજે પણ as I walked around the studio crew, હું મારા સ્ટુડિયોના માણસોની સાથે સાથે જ્યારે હું ચાલતો હોઉં, એની સાથે હું ક્યાંક કામ કરતો હોઉં, તો I half expect to encounter, મને એવી આશા હોય કે મારો સામે આવી જાય. એન્કાઉન્ટર એટલે વિગ્રહના અર્થમાં નથી, પણ સામે મળી જવું. That tall country boy figure, તે ઊંચો અને ગામડિયો છોકરાનો આકૃતિ મને ભેટી થાય.
એના મારો ભાઈ મને મળી જાય એવું એમ કે છે. હેડ બોર્ડ ઇન થોટ અબાઉટ સમ ન્યુ પ્રોજેક્ટ, અને એનું માથું હંમેશા નીચું જ હોય અને એ કોઈ નવા પ્રોજેક્ટ વિશે વિચારતા જ હોય. આવો વ્યક્તિ મને મળી જાય એવું મને હંમેશા લાગ્યા કરે છે, ભલે એનો ભાઈ મૃત્યુ પામેલા હોય. વોલ્ટ વોઝ સો મચ ધ ડ્રાઇવિંગ ફોર્સ. મિત્રો, નવો શબ્દ છે અમારા માટે, એક ચાલક બળ હતું. ડ્રાઇવિંગ ફોર્સ એટલે મિત્રો ચાલક બળ થાય. બિહાઇન્ડ ઓલ વી ડીડ, અમે જેટલું કર્યું એ બાબતો પ્રત્યે, ફ્રોમ મેકિંગ મૂવીઝ, પિક્ચર બનાવવાથી માંડીને, ટુ બિલ્ડિંગ ડિઝનીલેન્ડ નું અમે બાંધકામ કર્યું, ડિઝનીલેન્ડ અમે બનાવ્યું. અને ધેટ પીપલ કોન્સ્ટન્ટલી મેન્શન હિઝ નેમ, લોકો સતત એના નામનો ઉલ્લેખ કરતા રહે છે. એઝ ઇફ, મિત્રો આ ગ્રામરનો પોઈન્ટ છે, એઝ ઇફ પછી કોઈ પણ કાળ, કોઈ પણ પુરુષ હોય તો કરતા પછી વેર જ આવે. જો હાઇલાઇટ કરેલું છે કે લોકો તેનું નામ સતત ઉલ્લેખ કરતા, જાણે કે હી વેર સ્ટીલ અલાઇવ, એટલે હી હારે વેર આવ્યું. હી એકવચન છે, વોઝ નો આવે, વેર જ આવે. શા માટે? તો કે એઝ ઇફ હારે કરતા પછી હંમેશા વેર આવે. આ ગ્રામરનો પોઈન્ટ છે, ધ્યાન રાખજો. જાણે કે તે હજી પણ જીવતા હોય. એવરી ટાઈમ વી શો એ ન્યૂ પિક્ચર ઓર ઓપન એ ન્યૂ ફીચર એટ ડિઝનીલેન્ડ, દરેક સમયે અમે કોઈ નવું પિક્ચર બતાવતા હોય અથવા તો ડિઝનીલેન્ડ ની અંદર કોઈ નવી લાક્ષણિકતાનો ઉમેરો કરતા હોય ત્યારે સમવર ઇઝ બાઉન્ડ ટુ સે, કોઈક ને કોઈક આ વાત કહેવા માટે બંધાયેલું જ હોય કે આઈ વન્ડર, હું વિચારું છું હાઉ વોલ્ટ વુડ લાઈક ઇટ, વોલ્ટના કેવું લાગશે. એન્ડ વેન ધીસ હેપન્સ, અને જ્યારે આ બને છે, આઈ પર્સનલી રિયલાઇઝ ધેટ, હું વ્યક્તિગત રીતે માની લઉં છું કે ઇટ વોઝ સમથિંગ હી હિમસેલ્ફ હેડ પ્લાન. અમે જે કાર્ય કર્યું એનું પ્લાનિંગ, એની આયોજન કદાચ મારા ભાઈએ પોતે જ કરેલું હશે. ફોર માય ઇમેજિનેટિવ, કલ્પનાશીલ, અને ઇન્ડસ્ટ્રીયસ એટલે મહેનત. મિત્રો, વોલ્ટ ડિઝનીના બે વિશેષણો બતાવ્યા છે. વોલ્ટ ડિઝની કેવા હતા રોય ડિઝની માટે? તો કે કલ્પનાશીલ, ઇમેજિનેટિવ અને ઇન્ડસ્ટ્રીયસ એટલે મહેનતુ હતા. એ મારો બ્રધર, ભાઈ, લેફ્ટ ઇન પ્રોજેક્ટ્સ ઇન પ્રોગ્રેસ, કાર્યાન્વિત કરેલા ઘણા બધા પ્રોજેક્ટો અમારા માટે મૂકી ગયા હતા. ટુ કીપ ધ રેસ્ટ ઓફ અસ બિઝી ફોર મેની યર્સ, વર્ષો સુધી અમને વ્યસ્ત રાખવા માટે ઘણા બધા પ્રોજેક્ટ ચાલુ અવસ્થામાં અમારા માટે મૂકી ગયા હતા. વોલ્ટ વોઝ એ કોમ્પ્લેક્સ મેન, વોલ્ટ એક જટિલ વ્યક્તિત્વ ધરાવતો માણસ હતો. ટુ ધ રાઇટર્સ, પ્રોડ્યુસર્સ એન્ડ એનિમેટર્સ હુ વર્કડ વિથ હિમ, લેખકો, જે પ્રોડ્યુસ કરતા હોય, રજૂઆત કરનારા હોય, અને જે કાર્ટૂન બનાવનારા એનિમેટર્સ કે જેની સાથે કામ કરતા, હી વોઝ એ જીનિયસ, એક પ્રતિભા સંપન્ન વ્યક્તિ હતા. હુ હેડ એન એક્સ્ટ્રાઓર્ડિનરી એબિલિટી, કે જેની પાસે એક અસામાન્ય ક્ષમતા હતી. ટુ એડ એન એક્સ્ટ્રા સ્ટ્રોક ઓફ ઇમેજિનેશન ટુ એની સ્ટોરી ઓર આઈડિયા, કોઈ પણ વાર્તા કે કોઈ પણ વિચારની અંદર કલ્પના શક્તિનો એક વધારાનો સ્ટ્રોક, એક વધારાની બાબત ઉમેરવાની એક એની પાસે અસાધારણ ક્ષમતા હતી. ટુ ધ મિલિયન્સ ઓફ પીપલ હુ વોચડ હિઝ ટીવી શો, લાખો લોકો કે જે તેના ટીવી શો જોતા, આ લોકો માટે હી વોઝ વોર્મ, તે ઉષ્માસભર, કાઇન્ડલી એટલે દયાવાળી, પર્સનાલિટી એટલે વ્યક્તિ હતા, બ્રિંગિંગ ફન એન્ડ પ્લેઝર ઇનટુ ધેર હોમ્સ, અને તે વ્યક્તિ તેઓના ઘરમાં આનંદ અને ખુશી લઈ આવતા. ટુ ધ બેન્કર્સ હુ ફાઇનાન્સ્ડ અસ, અને અમને જેણે નાણાં આપેલા હતા એ બેંકના લોકો માટે, આઈ એમ શ્યોર, મને ખાતરી છે, હું કહું છું કે હી સીમ્ડ લાઈક એ વાઇલ્ડ મેન, એક બહુ હિંસક જેવો પ્રાણી હતો, એક માણસ હતો. હેલ બેન્ટ ફોર બેન્કરપ્સી, દેવાળું ફૂકવા માટે હંમેશા તૈયાર હોય. પૈસા જેવા આવ્યા કે એને તરત જ સ્ટુડિયોમાં રોકી દીધા. અને ટુ મી, અને મારા માટે, હી વોઝ માય અમેઝિંગ કિડ બ્રધર, તે મારો એક આશ્ચર્યજનક નાનો ભાઈ, ફૂલ ઓફ ઇમ્પ્રેક્ટિકલ ડ્રીમ્સ, અવ્યવહારુ સ્વપ્ન હતો મારો ભાઈ. ધેટ હી મેડ કમ ટુ, અને પાછા એ અવ્યવહારુ સપનાને એને સાચા પણ કરી બતાવ્યા. અહીંયા જુદા જુદા છોડની વાત થઈ છે. અમેરિકામાં ઉગતા વૃક્ષો છે. ધ એપલ ઓર્ચિડ, એપલનું ઝાડ, ઓર્ચિડ એટલે એક મોટું ઝાડ થાય છે. એન્ડ વીપિંગ વિલોઝ, આ વિલોઝ જે પણ નાના નાના છોડ છે. સ્ટેન્ડ ગ્રીન, લીલાછમ હતા. એન્ડ બ્યુટીફુલ એટ અવર ઓલ્ડ ફાર્મ, અમારા જૂના ખેતરે બહુ સુંદર દેખાતા હતા. વેર વોલ્ટ સ્કેચ્ડ હિઝ ફર્સ્ટ એનિમલ્સ, અને જ્યાં વોલ્ટ તેના સૌ પ્રથમ પ્રાણીઓના ચિત્રો સ્કેચ કરતો. આઈ રિકોલ, મને યાદ આવે છે
કે how Bolt and I would snuggle together. સ્નગલ એટલે લપાઈ જવું, એકબીજાને સાથે લપાઈ જતા, in bed પથારીમાં, and hear the hunting whistle, ડરામણી સીટી અમને સંભળાતી of a locomotive, પહેલાના જે સ્ટીમ એન્જિન આવતા અને એનું બિહામણી સીટી સંભળાતી, passing in the night, રાત્રે અમે લપાઈને સૂઈ જતા. our uncle Mike, અમારા કાકા માઇક હતા, was an engineer. અહીંયા એન્જિનિયર એટલે ઇજનેરના અર્થમાં નથી, પણ એન્જિનના ડ્રાઈવર હતા. and he would blow his whistle, અને તે પોતાના એન્જિનની વિસલ વગાડતા, one long, એક લાંબી સીટી વાગતી, and two shorts, અને બે ટૂંકી સીટી વગાડતા, just for us, અમારા જ માટે. Walt never lost his love for trains. ટ્રેન પ્રત્યેના પ્રેમને વોલ્ટ કોઈ દી ભૂલ્યા જ નહીં. years later, વર્ષો બાદ, an old fashioned train, એક જૂના જમાનાની ટ્રેન, was one of the મિત્રો one of the એક થાય, પણ one of the પછી નામ બહુવચનમાં જ આવે. તમને અહીંયા જોઈ શકો છો one of the first attractions. મિત્રો ધ્યાન રાખજો, ગ્રામરનો પોઈન્ટ છે. સુપરલેટિવ ડિગ્રી બહુવચન ધરાવતી હોય ત્યારે one of the પછી હંમેશા બહુવચન નામ જ આવે. ધ્યાન રાખજો, હાઇલાઇટ કરી દીધું છે તમને. એક જૂના જમાનાની ટ્રેન એ પ્રથમ આકર્ષણોમાંનું એક હતું એટ ડિઝનીલેન્ડની અંદર. તો અહીં સુધીની આપણે વાત કરી, ત્યાર બાદની વાત આપણે નેક્સ્ટ પીરિયડની અંદર કરશું. ત્યાં સુધી ગુડ બાય.